આ પપ્પા આવે હમણાં હો. પપ્પા આવે છે ને. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. અત્યારના સવારના 6:30 વાગ્યા છે. અમે ઉઠ્યા છીએ સવારના 4 વાગ્યાના. ધ્યાના રમે છે ત્યારની. અને અત્યારે બહાર નીકળ્યા છીએ. સૂર્યોદય થઈ ગયો છે મસ્ત મજાનો અને એકદમ ચકી ચી ચી ખૂબસૂરત અવાજ સાથે મજા આવે છે. સવારમાં વહેલા ઉઠીને અત્યારે સવાર 12 નજારો મસ્ત છે. તો જવાય હે પપ્પાને કે બાઇક લઈને ચાલો. હવે અત્યારે તેમાં ક્યાં આપણે ટાઈમ હોય. હાલ ધ્યાન હું રમાડવા લઈ જાઉં દીકાને. હાલ બાર પપ્પા નહીં કરવા ગયા હમણાં આવ્યો. ગુડ મોર્નિંગ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ. હા જાય અરે 5 વાગે સીધ જાવ તારે. એને હવે સવારનું રટ લીધું છે કે જાવું છે બહાર જ. એટલે એમ કહે કે ચાવી લઈ લ્યો, ઓલું લઈ લ્યો. હું પાકી લેતો હોઉં બે. હા પણ આવું કરું. હે ચપ્પલ મે લાવો. બધી ચાવી લઈને જવાનું હોય બહાર. ગાંડું જો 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 બધી પાડી નાખીશ ત્યારે પડી જાય તો ભક્તિ. પૈસા લે પૈસા લે ત્યાંના બેન અહીંયા રમે છે. બધી ઘરની ચાવી લઈ લીધી. ઘરની એની દુકાનની એની ગાડીની ને દેનો શું કરો દીકુ. હારો જાવ છે. ચક્કર મરાવા જાવી જ પડશે હવે ત્યાંના બેનને. ને ત્યાં અત્યારના આંખો નથી ખુલતી બહાર. પ્રકાશ આવે એ તો શરદી થઈ. એક તો ધ્યાન ના ને ગાડી સાફ કરવી છે ભેગી આવતી. ધ્યાન મારી પાસે આવતી રહે. પપ્પાનો પીછો નથી છોડતી કેમ કે નહીં પપ્પા વયા જાય તો હે ધ્યાન. પપ્પા વહી જાય ક્યાં વહી જાય પપ્પા હે. પપ્પા વહી જાય તો શું કરું. ક્યાં વહી જાય પપ્પા. દુકાને. તમે બે જાઓ માં નથી આવું છું. હું ઘરે કામ કરું. હું ક્યાં આવું હે પાછળ નથી આવું મારે. ના ના હે તું પપ્પા જાવ. તું પપ્પા જાવ માં હું આવું. તું યાર
જા મમ્મી આવે હું થાવ તો ચંપલ પહેરને નીચે ચંપલ દે આ સવારમાં મેં કેરીના રસ કાઢવાનું ચાલુ કરી દીધું છે, જેથી કરીને પછી ધ્યાના કાઢવા પણ ન દે અને ઠંડો પણ થઈ જાય બે વાર. એટલે ધ્યાનાને લઈ ગયા છે એના પપ્પા દુકાને જેમ્સ લેવા, અને મેં કીધું હું અત્યારે કેરીનું કામ લઈ લઉં તો એક કામ પતી જાય, પછી તો આખો દિવસ બીજું કામ તો ચાલતું જ રહેવાનું છે.